હેલો ગાઈસ, PLC એન્ડ DCSમાં નેક્સ્ટ યુનિટ 5 ડિસ્ટ્રીબ્યુટેડ કંટ્રોલ સિસ્ટમ સ્ટાર્ટ કરીએ છીએ. જેમાં આ વિડીયોમાં આપણે 3 ટોપિક વિશે સ્ટડી કરીશું, જે છે ઇન્ટ્રોડક્શન ટુ DCS, હિસ્ટ્રી ઓફ DCS એન્ડ કન્સેપ્ટ ઓફ DCS. સો ફર્સ્ટ ઓફ ઓલ જોઈએ ઇન્ટ્રોડક્શન ટુ DCS. DCS એટલે કે એક એવી વસ્તુ કે ઇન્ડસ્ટ્રીની અંદર જે અલગ અલગ કંટ્રોલરથી કોઈ પણ પેરામીટર કંટ્રોલ થતું હોય, તો એ બધા અલગ અલગ કંટ્રોલરને એક નેટવર્કમાં જોડીને એવી સિસ્ટમ તૈયાર કરવામાં આવે કે તે કોઈ પણ એક સિંગલ કંટ્રોલર ફેલ થાય તો તેને લીધે આખું ઓપરેશન જે છે એ શટડાઉન ના થાય, એટલે મીન્સ કે આખું ઓપરેશન ઉપર એની ઇફેક્ટ થાય નહીં. તો આવી જે સિસ્ટમ તૈયાર કરવામાં આવે તો જનરલી DCSથી ડિફાઇન કરવામાં આવે છે, જે કે ડિસ્ટ્રીબ્યુટેડ કંટ્રોલ સિસ્ટમ. DCS જે છે તે એક ડોમિનન્ટ ફોર્મ ઓફ ઇન્સ્ટ્રુમેન્ટેશન છે, એટલે કે ઇન્સ્ટ્રુમેન્ટેશનની જ એક પાર્ટ છે કે જે ઇન્ડસ્ટ્રીયલ પ્રોસેસ કંટ્રોલમાં યુઝ થાય છે. તેનું ડિઝાઇનિંગ હાર્ડવેર એઝ વેલ એઝ સોફ્ટવેર બંનેના કોમ્બિનેશન પરથી કરવામાં આવે છે. એટલે કે જ્યારે કોઈ આ DCS આખી જે બનાવવામાં આવે ત્યારે હાર્ડવેર એઝ વેલ એઝ સોફ્ટવેરના બધા અલગ અલગ રિક્વાયરમેન્ટ્સ જે છે તેને ધ્યાનમાં રાખીને તેને ડિઝાઇન કરવામાં આવે છે. આફ્ટર દેટ, typical DCS is a control system which is geographically distributed, used for control integral management of large plant. એટલે કે DCS જે સિસ્ટમ છે, DCS એક ટાઈપની કંટ્રોલ સિસ્ટમ જ છે, નહીં કે કોઈ કંટ્રોલર, બટ એની અંદર સબ બધા કંટ્રોલર આવેલા હોય. તો એ એક કંટ્રોલ સિસ્ટમ છે કે જે જિયોગ્રાફિકલી એટલે કે ગુજરાતીમાં એને કહીએ તો વિસ્તારની દ્રષ્ટિએ અલગ અલગ જગ્યાએ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવેલી હોય છે સિસ્ટમ, જે લાર્જ પ્લાન્ટના ઇન્ટિગ્રલ મેનેજમેન્ટને, એટલે પ્લાન્ટની કંટ્રોલ એક્ટિવિટી પણ કરે, તેમજ આખું જે તેનું મેનેજમેન્ટ હોય તેના કંટ્રોલ માટે પણ તેને યુઝ કરવામાં આવે છે, જે આપણે આગળ તેની હાયરાર્કિકલ સ્ટ્રક્ચરની અંદર અલગ અલગ લેવલમાં સમજશું. તો ધીસ ઇઝ ઓલ અબાઉટ ઇન્ટ્રોડક્શન ટુ DCS. આફ્ટર દેટ, હિસ્ટ્રી ઓફ DCS એટલે કે DCSનો ઇતિહાસ. કે સૌથી પહેલાં જ્યારે પ્રોસેસ પ્લાન્ટની અંદર કોઈ પણ વસ્તુને કંટ્રોલ કરવા માટે ઓપરેટરની રિક્વાયરમેન્ટ હતી, એટલે કે કોઈ પણ માણસ જે છે તે મેન્યુઅલી કોઈ પણ વસ્તુને કંટ્રોલ કરતો. ભાઈ લેવલ વધી ગયું હોય તો પછી વાલ્વને જે છે મેન્યુઅલી બંધ કરી દે. તો પહેલાં પ્લાન્ટની અંદર એવી રીતે રિક્વાયરમેન્ટ હતી કે તે જે બધું કંટ્રોલ એક્ટિવિટી જે બધી હતી તે બધી મેન્યુઅલી થતી, એટલે કે તેને કહેવાય મેન્યુઅલ પ્રોસેસ કંટ્રોલ. આફ્ટર દેટ, ઇન્સ્ટ્રુમેન્ટેશનનો યુઝ કરીને પ્રોસેસ કંટ્રોલને ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યું. પ્લાન્ટને લોકલ કંટ્રોલર અને લાર્જ ન્યુમેટિક કંટ્રોલરનો યુઝ કરવામાં આવ્યો પ્લાન્ટની અંદર, તેમજ ઇલેક્ટ્રોનિક કંટ્રોલરનો પણ યુઝ કરવામાં આવ્યો. ઇલેક્ટ્રોનિક કંટ્રોલર મદદથી સેન્ટ્રલ કંટ્રોલ રૂમ જે છે તે કોમન બની ગયો અને ઓપરેટર જે છે એ કંટ્રોલ એક્શન લેતો થઈ ગયો. માઇક્રોપ્રોસેસર, કોમ્યુનિકેશન નેટવર્ક અને CRT ડિસ્પ્લે એટલે કે કેથોડ રે ટ્યુબ CRT ડિસ્પ્લેનો કોન્ટ્રીબ્યુશન જે છે, યોગદાન, તે DCSના ડેવલપમેન્ટમાં ખૂબ જ સારું છે. એટલે કે જે આ બધા કોમન જે હતા જનરલ બધા માઇક્રોપ્રોસેસર, કોમ્યુનિકેશન નેટવર્ક અને CRT ડિસ્પ્લે, તો આ બધાનું યોગદાન DCSના ડેવલપમેન્ટમાં, DCSના વિકાસમાં ખૂબ જ સારું રહ્યું છે. સૌ પ્રથમ DCS 1975માં હનીવેલ એન્ડ યોકોગાવા દ્વારા ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી, જે આપેલું છે નીચે. હનીવેલ જે છે તે તેનું પોતાનું TDC 2000 એટલે કે 2000 માઇક્રો કંટ્રોલર એની અંદર યુઝ કરેલા હતા, અને યોકોગાવાએ તેનું સેન્ટમ સિસ્ટમ સેમ ટાઈમે ઇન્ટ્રોડ્યુસ કર્યું હતું. આફ્ટર દેટ, સેમ ટુ સેમ US બેસ્ડ બ્રિસ્ટોલ ઓલ્સો ઇન્ટ્રોડ્યુસ their UCS એટલે કે યુનિવર્સલ કંટ્રોલ સિસ્ટમ વિથ 3000 યુનિવર્સલ કંટ્રોલરથી આ આખી સિસ્ટમ ડેવલપ કરવામાં આવી. 1980માં બેઇલી ઇન્ટ્રોડ્યુસ ધ નેટવર્ક ગો સિસ્ટમ ફોર DCS, એટલે કે તેણે DCS માટેનું એક નેટવર્ક પ્રોવાઈડ કર્યું 1980માં. ડ્યુ ટુ રિક્વાયરમેન્ટ ઓફ બિલ્ડિંગ સેન્ટ્રલ ડેટા ફાઇલ, ડિસ્ટ્રીબ્યુટેડ ડેડિકેટેડ કોમ્પ્યુટર્સ વેર કનેક્ટેડ ટુ સેન્ટ્રલ કોમ્પ્યુટર. એટલે કે કોઈ પણ સેન્ટ્રલ કંટ્રોલ રૂમ જતો કોમન, તો ત્યાં સેન્ટ્રલ ડેટાની ફાઇલ આખી બિલ્ડ કરવા માટે, જનરેટ કરવા માટે ડિસ્ટ્રીબ્યુટેડ ડેડિકેટેડ કોમ્પ્યુટર હતા તેને સેન્ટ્રલ કોમ્પ્યુટર સાથે કનેક્ટ કર્યા હતા. તો આની અંદર પ્રોબ્લેમ કેવા આવતા હતા? તે ઓવરલોડિંગ થતું હતું ડેટાનું, કોમ્પ્યુટેશનલ સ્પીડમાં થોડો પ્રોબ્લેમ થતો હતો, રિલાયબિલિટી ઓછી હતી સેન્ટ્રલ કોમ્પ્યુટર કંટ્રોલની. તો આ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે ડિસેન્ટ્રલાઇઝ મલ્ટી કોમ્પ્યુટર બેઝ હાયરાર્કિકલ સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું પ્રોસેસ કંટ્રોલ એન્ડ મેનેજમેન્ટ ઓફ પ્લાન્ટ માટે, જે ફાઇનલ પછી DCSના હાયરાર્કિકલ સ્ટ્રક્ચર તરીકે ઓળખાય છે, જે આપણે હાયરાર્કિકલ સ્ટ્રક્ચર ઓફ DCSની અંદર જોઈશું.
સો ધીસ ઇઝ ઓલ અબાઉટ હિસ્ટ્રી ઓફ DCS. કે ફર્સ્ટ ઓફ ઓલ હ્યુમન ઓપરેટેડ જે ટૂંકમાં હોય તેનાથી ટૂંકમાં આખી પ્રોસેસ ઓપરેટ થતી, એટલે કે કોઈ પણ કંટ્રોલ એક્ટિવિટી જે છે તે ઓપરેટરને કરવી પડતી. આફ્ટર થોડું ઘણું ઇન્સ્ટ્રુમેન્ટેશન યુઝ કરીને તેને ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવી પ્રોસેસ કંટ્રોલને. ત્યારબાદ એક કોમન કંટ્રોલ રૂમમાંથી ઓપરેટર જે છે તે કંટ્રોલ એક્શન લેતો થઈ ગયો ધીમે ધીમે. DCSનું ડેવલપમેન્ટ જે છે તેમાં મેઇન કોન્ટ્રીબ્યુશન છે માઇક્રોપ્રોસેસર, કોમ્યુનિકેશન નેટવર્ક એન્ડ CRT ડિસ્પ્લેનું. ફર્સ્ટ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યું DCS 1975માં હનીવેલ એન્ડ યોકોગાવા દ્વારા. હનીવેલનું પોતાનું TDC 2000 હતું વિથ 2000 માઇક્રો કંટ્રોલર એન્ડ યોકોગાવાનું સેન્ટમ સિસ્ટમ સેમ ટાઈમ, એટલે કે એ જ ટાઈમે સેન્ટમ પણ ઇન્ટ્રોડ્યુસ કર્યું હતું યોકોગાવાએ. US based Bristol also introduced their UCS universal control system with 3000 universal controller. 1980માં બેલીએ તેનું નેટવર્ક પ્રોવાઈડ કર્યું DCS માટેનું. પછી આ બધી વસ્તુ તો ઇન્ટ્રોડ્યુસ થઈ ગઈ, બટ સેન્ટ્રલ કોમ્પ્યુટર કોમન રૂમ હતો સેન્ટ્રલ કંટ્રોલ રૂમમાં. ત્યારે પ્રોબ્લેમ શું થતો કે અલગ અલગ જે સેન્ટ્રલ ડેટાની ફાઇલ બિલ્ડિંગ કરવાની હતી ત્યારે બધા અલગ અલગ કોમ્પ્યુટરને મેઇન કોમ્પ્યુટર સાથે કનેક્ટ કરવા પડતા હતા. તો મેઇન કોમ્પ્યુટર સાથે કનેક્ટ કર્યા તો તેની અંદર પ્રોબ્લેમ એવો ઓવરલોડિંગનો, ડેટા ઓવરલોડિંગનો, કોમ્પ્યુટેશનલ સ્પીડનો તેમજ રિલાયબિલિટીનો. તો આ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે આખું ડિસેન્ટ્રલાઇઝ મલ્ટી કોમ્પ્યુટર યુનિટ, એટલે કે ડિસેન્ટ્રલાઇઝ મલ્ટી કોમ્પ્યુટર બેઝ હાયરાર્કિકલ સ્ટ્રક્ચર ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યું પ્રોસેસ કંટ્રોલ એન્ડ મેનેજમેન્ટ ઓફ પ્લાન્ટ માટે, જે DCSના હાયરાર્કિકલ સ્ટ્રક્ચર તરીકે ઓળખાય છે. તો ધીસ ઇઝ ઓલ અબાઉટ હિસ્ટ્રી ઓફ DCS. હવે નેક્સ્ટ સમજીએ કોન્સેપ્ટ ઓફ DCS. જેવી રીતે ડાયાગ્રામમાં જોઈ શકીએ છીએ તેમ પ્રોસેસમાંથી અલગ IO મોડ્યુલ્સ દ્વારા કંટ્રોલર થ્રુ ડેટા હાઈવેમાં, એટલે કે ડેટા જાય છે બધા સુપરવાઇઝરી કોમ્પ્યુટરમાં, એટલે કે હાઈ લેવલ ઓપરેટર કન્સોલ, બરોબર. એટલે કે મેઇન તમારી જે પ્રોસેસ હોય તેની અંદરથી અલગ અલગ પેરામીટરના ડેટા, બરોબર, પ્રેશર, લેવલ, ટેમ્પરેચર, ફ્લો, બરોબર, આ બધા ડેટા છે IO મોડ્યુલ દ્વારા જાય કંટ્રોલરમાં, બરોબર. અને કંટ્રોલરમાં જો કે હોય તેનો ઓપ્શન IO મોડ્યુલ્સનો, અને તેનાથી જાય આગળ નેક્સ્ટમાં સુપરવાઇઝરી કોમ્પ્યુટરમાં મેઇન. તો આ પ્રકારે આખું એક ડિસ્ટ્રીબ્યુટેડ નેટવર્ક હોય કે આ પ્રોસેસની અંદર આ એક ડિસ્ટ્રીબ્યુટ થયેલી કંટ્રોલ લૂપ છે, આ બીજી ડિસ્ટ્રીબ્યુટ થયેલી કંટ્રોલ લૂપ છે, ત્રીજી ડિસ્ટ્રીબ્યુટ થયેલી કંટ્રોલ લૂપ છે. બધા ડેટા જાય છે એક સુપરવાઇઝરી કોમ્પ્યુટરમાં, અને ત્યાંથી બધી વસ્તુ જે છે ડેટાને મેળવે છે અને એ પ્રમાણે કંટ્રોલ એક્શન પ્રોસેસ કંટ્રોલની અંદર આપવામાં આવે છે. તો આ પ્રકારનું તેનું એક ટાઈપનું વર્કિંગ હોય DCSનું, જનરલ વર્કિંગ. તો સમજીએ કોન્સેપ્ટ ઓફ DCS. એટલે કે DCS જે છે તે એક એવી કંટ્રોલ સિસ્ટમ છે કે જે ડેટાને ફિલ્ડમાંથી મેળવે છે અને તે મોનિટરિંગ, કંટ્રોલ અથવા એનાલિસિસ કાર્ય માટે ઉપયોગમાં લેવાય છે. શું તો કે ડેટા જે ફિલ્ડમાંથી મળેલા હોય તે, જે અહીંથી દેખાય છે ને આપણા પ્રોસેસમાંથી જે બધા ડેટા જે છે તે IO મોડ્યુલ દ્વારા લેવામાં આવે છે અને મોકલાય છે કંટ્રોલરમાં, અને એ બધા કંટ્રોલર ક્યાં જાય છે? એક મેઇન કોમ્પ્યુટરમાં, એટલે કે સુપરવાઇઝરી કોમ્પ્યુટરમાં, બરોબર. તો એ એક એવી કંટ્રોલ સિસ્ટમ છે ડેટાને ફિલ્ડમાંથી મેળવે છે, એટલે કે પ્રોસેસમાંથી મેળવે છે અને મોનિટરિંગ, કંટ્રોલ અથવા એનાલિસિસ કાર્ય માટે ઉપયોગમાં લેવાય છે. DCS જે છે તે ફ્યુચર રેફરન્સ માટે, એટલે કે ભવિષ્યના રેફરન્સ માટે ડેટાને સ્ટોર કરે છે અથવા તે એડવાન્સ કંટ્રોલ સ્ટ્રેટેજીસને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત ઓપરેટર પ્લાન્ટમાંથી અલગ અલગ જગ્યાએથી લીધેલા ડેટા ટ્રાન્સમિટ કરીને મેઇન કોમ્પ્યુટર સ્ટેશન, એટલે કે સેન્ટ્રલ કોમ્પ્યુટર સ્ટેશન પર પહોંચાડે છે, અને ત્યાં તેનું વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ અથવા તો CRT, એટલે કે કેથોડ ટ્યુબ દ્વારા મોનિટરિંગ કરવામાં આવે છે, અને સેન્ટ્રલ કંટ્રોલ રૂમમાંથી કંટ્રોલ કન્ડિશનોના આધારે તે પ્રોસેસ કંટ્રોલને કંટ્રોલ કરવામાં આવે છે, અલગ અલગ પેરામીટરને. સો ધીસ ઇઝ બેઝિક ફંક્શન ઓફ ડિસ્ટ્રીબ્યુટેડ કંટ્રોલ સિસ્ટમ. હવે જોઈએ તેના અલગ અલગ પાર્ટ્સ. તો ફર્સ્ટ ઓફ ઓલ છે નંબર ઓફ લોકલ કંટ્રોલર, એટલે કે કેટલા કંટ્રોલર જોઈન્ટ કરેલા પ્રોસેસની સાથે કનેક્ટેડ છે તેની અંદર માઇક્રો કંટ્રોલર, માઇક્રો પ્રોસેસર, તે ઉપરાંત PLC અથવા તેના જેવા જે લોકલ કંટ્રોલર હોય તે યુઝ કરી શકીએ છીએ. ત્યારબાદ ડિજિટલ ડેટા લિંક, એટલે કે ડિજિટલ ડેટા લિંકની અંદર આપણે જોઈ શકીએ છીએ કે સુપરવાઇઝરી કોમ્પ્યુટરની સાથે ડેટા હાઈવે સાથે એક લિંક કનેક્ટ કરેલી હોય કંટ્રોલરની સાથે. તો ડિજિટલ ડેટા લિંકનું બેઝિક કામ એવું હોય કે લોકલ કંટ્રોલરને સેન્ટ્રલ
કોમ્પ્યુટર સ્ટેશન સાથે કનેક્ટ કરે. તો આ એનું મેઇન કામ છે ડિજિટલ ડેટા લિંકનું. તો એના વચ્ચે કોમ્યુનિકેશન કરાવવાનું, મેઇન કોમ્પ્યુટર સાથે કંટ્રોલરનું બધાનું કોમ્યુનિકેશન કરાવવાનું, જેનાથી તેના બધા ડેટાનું જે છે કોઈ પણ કંટ્રોલ સિગ્નલ જે ઉપરથી મળે કે ભાઈ આ કોમ્પ્યુટરે આ લૂપને કંટ્રોલ કરવા માટે સિગ્નલ આપેલું છે, તો એ ડેટા લિંકથી તેની અંદર જાય અને એકચ્યુઅલ કંટ્રોલ સિગ્નલ કંટ્રોલરમાંથી આઈઓ મોડ્યુલ્સમાં જાય. તો આ પ્રમાણે ડિજિટલ ડેટા લિંક કામ કરે છે. ત્યારબાદ છે ઓપરેટર સ્ટેશન. તો ઓપરેટર સ્ટેશનની અંદર કોમ્પ્યુટર તેમજ કીબોર્ડ, સીઆરટી એટલે કેથોડ રે ટ્યુબ, વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ, આ બધા અલગ અલગ ઇક્વિપમેન્ટનો યુઝ થાય છે. તેમજ તે જે છે ઓપરેટર સ્ટેશન તેની અંદર ઓપરેટરનો મશીન સાથે એટલે કે માણસ અને મશીન વચ્ચેનું ઇન્ટરફેસિંગ હોય છે ત્યાં. એટલે કે એક ઓપરેટર હોય અને ત્યાં ઓપરેટર સ્ટેશનની અંદર એક કોમ્પ્યુટર હોય, તો તે બધું જોતો હોય, વિઝ્યુઅલાઇઝ કરતો હોય, બધું મોનિટરિંગ કરતો હોય, ડેટા જે છે કંટ્રોલ એક્ટિવિટી ક્યાં થતી હોય તે ત્યાંથી બધું મોનિટરિંગ કરતો હોય, વિઝ્યુઅલાઇઝ કરતો હોય. તો એ એક ટાઈપનું મેન એન્ડ મશીન વચ્ચેનું ઇન્ટરફેસિંગ કહી શકીએ. આ ઉપરાંત આઈઓ મોડ્યુલ્સ એટલે કે ઇનપુટ આઉટપુટ મોડ્યુલ્સ. પ્રોસેસમાંથી કોઈ પણ ડેટાનું સિગ્નલ ઇનપુટ મોડ્યુલ મારફતે કંટ્રોલરમાં જાય છે, જેમ કે સેન્સર, ટ્રાન્સમીટર, એનાલાઇઝર વગેરેના ડેટા ઇનપુટ મોડ્યુલ મારફતે કંટ્રોલરમાં જાય છે. તેમજ કંટ્રોલરમાંથી આવતું સિગ્નલ આઉટપુટ મોડ્યુલ મારફતે પ્રોસેસમાં જઈને કોઈપણ પેરામીટરને કંટ્રોલ કરે છે, જેમ કે કંટ્રોલ વાલ્વ ઓપન અથવા ક્લોઝ થવો, રિલે ઓન અથવા ઓફ થવી. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ આઈઓ મોડ્યુલ્સ. તો આઈઓ મોડ્યુલ્સ પણ એક ડીસીએસનો ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, એટલે કે મહત્ત્વનો ભાગ છે. તો આ બધા જ પાર્ટ્સ ડાયાગ્રામમાં બતાવેલા છે. જેવી રીતે આપણે જોયું એમ નંબર ઓફ લોકલ કંટ્રોલર તે પણ ડાયાગ્રામમાં આપેલા છે. ડિજિટલ ડેટા લિંક એટલે કે ડેટા હાઈવે, જે મેઇન કોમ્પ્યુટર હોય જે સેન્ટ્રલ કોમ્પ્યુટર ત્યાંથી લઈને બધા કંટ્રોલર વચ્ચેનું કનેક્શન હોય. આ ઉપરાંત ઓપરેટર સ્ટેશન એટલે કે હાઈ લેવલ ઓપરેટર્સ કન્સોલ, તેમજ આઈઓ મોડ્યુલ્સ, આ બધા જ ભાગ ડીસીએસના બેઝિક સ્ટ્રક્ચરની અંદર ડ્રો કરેલા છે. આ ઉપરાંત આપણે સમજીએ એમ કે ડિસ્ટ્રીબ્યુટેડ નેટવર્કની અંદર કોઈ પણ સિંગલ ફેલિયર એટલે કે કોઈ પણ એક ફેલિયર હોય તો તે આખા પ્લાન્ટના ઓપરેશનને અફેક્ટ કરતું નથી, એટલે કે અસર કરતું નથી. એટલે કે આખો પ્લાન્ટ શટડાઉન થતો નથી. કોઈ પણ એક ફેલિયર આવે તો પણ આખા પ્લાન્ટમાં કંઈ અસર થતી નથી, એટલે આખો પ્લાન્ટ શટડાઉન થતો નથી. જે વસ્તુ સમજીએ કે આ ડિસ્ટ્રીબ્યુટેડ નેટવર્કની અંદર સપોઝ આ કંટ્રોલરમાં ફોલ્ટ આવે અને ફેલ થઈ જાય તો પણ આ કંટ્રોલર અને આ કંટ્રોલર ચાલુ જ રહેશે અને તે પ્રોસેસને કંટ્રોલ કરશે અને ઓપરેશન કન્ટિન્યુ રહેશે. તેથી કોઈ પણ એક ઇક્વિપમેન્ટમાં અથવા તો એક કંટ્રોલરની અંદર કાંઈ પણ ફોલ્ટ આવે, સિંગલ ફોલ્ટ આવે તો પણ તે એન્ટાયર પ્લાન્ટ ઓપરેશનને અફેક્ટ કરતું નથી, એટલે કે પ્લાન્ટ શટડાઉન થતો નથી. તો આ એક ડીસીએસનો મેઇન એડવાન્ટેજ છે. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ કન્સેપ્ટ ઓફ DCS.